બાળકો હું રૂમા ડેલીમાં અક્ષર સ્કૂલમાંથી ફરીથી તમારી સમક્ષ ગણિત વિષય લઈને આવી રહી છું. આજે આપણે ભણવાના છે ધોરણ 4 નું ચોથું ચેપ્ટર ટિક ટિક ટિક. બરાબર, હવેનો જે ચેપ્ટર નું નામ છે ટિક ટિક ટિક, એ ઉપરથી આપણે શું કરવાનું છે ખબર જ હશે. બરાબર, આજે આપણે શીખવાનું છે ઘડિયાળ જોતા. હવે અહીંયા છે તમારી સમક્ષ છે એ ઘડિયાળ છે. બરાબર, ઘડિયાળની અંદર 1 થી લઈ અને 12 નંબર છે એ આપેલા હોય છે. હવે એની અંદર 3 કાંટા હોય છે, જેમ આપણે 2 હાથ છે એમ ઘડિયાળને 3 હાથ હોય છે. બરાબર, એક છે એ મિનિટ કાંટો, બીજો છે એ સેકન્ડ કાંટો અને ત્રીજો છે એ કલાક કાંટો. આ સેકન્ડ કાંટો છે એ તમને ખબર હશે કન્ટિન્યુ ફરતો રહે છે. હવે જ્યારે એક ચક્કર પૂરું કરે છે ફરવાનું, બરાબર, ત્યારે 1 મિનિટ પૂરી થાય છે. એટલે કે 1 મિનિટ બરાબર 60 સેકન્ડ. હવે એ જ રીતે આ જે મિનિટ કાંટો છે આખે આખું જ્યારે ચક્કર ફરે ત્યારે અહીંયા 1 કલાકે પહોંચે છે. બરાબર, એટલે 1 કલાક બરાબર 60 મિનિટ થાય, આપણે ત્રીજા ધોરણની અંદર શીખી ગયા છીએ. બરાબર, હવે છે આપણે થોડુંક આગળ શીખવાનું છે કે અહીંયા છે તમને ઘડિયાળ છે અહીંયા નાનો કાંટો છે એટલે કે કલાક કાંટો છે જે અંક ઉપર હોય અહીંયા છે. આ છે 12 ઉપર જ્યારે મોટો કાંટો હોય એટલે કે મિનિટ કાંટો હોય ત્યારે પૂરેપૂરા વાયગા કહેવાય. 3 ઉપર હોય ત્યારે સવા, 6 ઉપર હોય ત્યારે સાડા અને 9 ઉપર હોય ત્યારે પૂર્ણા. બરાબર, એ રીતે આપણે બોલીએ છીએ. પછી છે તમારે બુકની અંદર અહીંયા છે આ 5 મિનિટ, એટલે કે અહીંયા 5 જે અંક છે કાંટા છે એ દોરેલા હોય છે. એટલે કે અહીંયા છે 5 મિનિટ, પછી 10, 15, 20, 25, 30 મિનિટ, પછી 35, 40, 45, 50 અને 55. જો તમને એમ સીધે સીધું ન ખબર પડતું હોય તો આપણે 5નો ઘડિયો છે એની મદદથી પણ કરી શકશું. કે દાખલા તરીકે આ મોટો કાંટો છે અહીંયા 3 ઉપર છે અને નાનો કાંટો છે એ 11 ઉપર છે. તો અત્યારે તમને પૂછીએ કે કેટલા વાગ્યા છે, તો મોટો કાંટો છે 11, નાનો કાંટો છે 11 ઉપર છે, એટલે કે 11 તો છે જ, પણ કેટલી મિનિટ થઈ છે? તો અહીંયા 3 ઉપર છે, 3નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? 5 સુધી. તો 3 × 5 = 15, એટલે કે 11 અને 15 મિનિટ થઈ ગઈ છે. બરાબર, હવે આને હું છે અહીંયા ફેરવું છું. બરાબર, હવે તમને ફરીથી પૂછીએ છે કે કેટલા વાગ્યા છે. બરાબર, હવે છે નાનો કાંટો છે કેના ઉપર છે? 12 ઉપર છે. અને મોટો કાંટો છે કેની ઉપર છે? 4 ઉપર. એટલે 4નો ઘડિયો બોલવાનો 5 સુધી, એટલે કે 4 × 5 = 20, એટલે કે 12 ને 20 થઈ છે. બરાબર, આ રીતે તમારે ઘડિયાળ છે એ ઘરે જોવાનો પ્રયત્ન કરવાનો છે. અને તમારી બુકની અંદર આ રીતે ઘડિયાળ દોરી અને કાંટાને અલગ અલગ દિશામાં રાખી અને કેટલા વાગ્યા છે એ કરવાનો પ્રયત્ન કરવાનો છે. હવે પછી આપણે આગળ અભ્યાસ કરીશું. નમસ્કાર.